Friends, good morning and welcome to our YouTube channel, my online study platform. Today we are going to start one new subject of BCA Semester 4, Saurashtra University. The subject is Operating Systems Concept with Unix or Linux. And we are going to start our first chapter, Introductions. So let's start what we will discuss in this chapter. So in this class, we will discuss point number 1.1 is introductions. So in this lecture, what is instructions, what is program, what is software, types of software with examples, and what is utility software. So these are all the points that we will discuss in this class. Okay. So આ લેક્ચરમાં આપણે શું ડિસ્કશન કરવા જઈ રહ્યા છીએ? ઇન્સ્ટ્રક્શન્સ એટલે શું, પ્રોગ્રામ એટલે શું, સોફ્ટવેર એટલે શું, સોફ્ટવેરના પ્રકાર કયા કયા હોય, એના એક્ઝામ્પલ કયા કયા હોય, યુટિલિટી સોફ્ટવેર કોને કહેવાય. તો આ બધી જ વસ્તુઓ આપણે આ ક્લાસમાં ડિસ્કશન કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો જોઈએ. ફર્સ્ટ ઇઝ ઇન્સ્ટ્રક્શન્સ. એન્ડ ઇન્સ્ટ્રક્શન્સ ઇઝ અ બેઝિક કમાન્ડ ધેટ પરફોર્મ સમ એક્ટિવિટી. ઇન્સ્ટ્રક્શન્સ કોને કહેવાય? તો કે એ એક પ્રકારનો બેઝિક કમાન્ડ હોય કે જે કંઈક એક્ટિવિટી પરફોર્મ કરતો હોય. ફોર એક્ઝામ્પલ કંટ્રોલ સી. તો તમને બધાને ખબર જ છે કે કંટ્રોલ સીથી શું થાય? તો કે કોપી સિલેક્ટેડ ટેક્સ્ટ. જેટલું તમે ટેક્સ્ટ સિલેક્ટ કરેલું હશે એ કોપી થઈ જશે અને કંટ્રોલ વીથી શું થશે? પેસ્ટ થશે. તો આવા બેઝિક જે કમાન્ડ હોય જે પરફોર્મ થતા હોય એને આપણે શું કહી શકીએ? ઇન્સ્ટ્રક્શન્સ. આ સિંગલ ઇન્સ્ટ્રક્શન્સ. ઓકે. Next, programs. A program is a set of instructions. ઘણી બધી ઇન્સ્ટ્રક્શન્સ ભેગી મળી અને એક શું બનાવે? પ્રોગ્રામ બનાવે. બરોબર. અને એ બધી ઇન્સ્ટ્રક્શન્સ કેવી હોય? એકબીજા સાથે રિલેટેડ હોય. બરોબર. એકબીજા સાથે કંઈક રિલેટ કરતી હોય. તો આપણે જોઈએ ફોર એક્ઝામ્પલ સી પ્રોગ્રામ ટુ એડ ટુ નંબર્સ. બે નંબર્સને એડ કરવા માટે આપણે સી પ્રોગ્રામ્સ લખવો હોય તો એની અંદર ઘણા પ્રકારની ઇન્સ્ટ્રક્શન્સ આવે. કેવા પ્રકારની ઇન્સ્ટ્રક્શન્સ? તો સૌથી પહેલાં આપણે બે નંબર લેવો પડે. હવે એ નંબર ઇન્ટીજર પણ હોઈ શકે, ફ્લોટ પણ હોઈ શકે અને રિયલ પણ હોઈ શકશે. ઓકે. તો અલગ અલગ તમારે ઇન્સ્ટ્રક્શન્સ એને આપવી પડે કે સૌથી પહેલાં નંબર 1, નંબર 2 બે વચ્ચે આપણે એડિશન્સ કરાવશું અને જે આઉટપુટ આવશે એ આપણે ડિસ્પ્લે ઉપર ડિસ્પ્લે કરાવશું. ઓકે. So these are all the instructions combined become a one program, right? ઘણી બધી ઇન્સ્ટ્રક્શન્સ ભેગી થાય એટલે શું બનાવે છે? એક પ્રોગ્રામ બનાવે છે. ઓકે. તો પ્રોગ્રામની ડેફિનેશન્સ તમને ક્લિયર થઈ ગઈ હશે. નેક્સ્ટ જોઈએ સોફ્ટવેર. આ સોફ્ટવેર ઇઝ એ કલેક્શન્સ ઓફ લોજિકલી રિલેટેડ પ્રોગ્રામ્સ. આપણે વાત કરીશું કે ઘણા પ્રકારના પ્રોગ્રામ હોય લોજિકલી રિલેટેડ. બરાબર. એકબીજા સાથે લોજિકલ રિલેશન્સ ધરાવતા પ્રોગ્રામ એક સાથે મળે એટલે શું બની જશે? એક સોફ્ટવેર બની જશે. તો સોફ્ટવેરના આપણે એક્ઝામ્પલ જોઈએ. માઇક્રોસોફ્ટ ઓફિસ આ બેઝિક એક્ઝામ્પલ છે સોફ્ટવેરનું, માઇક્રોસોફ્ટ ઓફિસ. તો તમે જોઈ શકો છો કે માઇક્રોસોફ્ટ ઓફિસની અંદર માઇક્રોસોફ્ટ વર્ડ પણ આવે, માઇક્રોસોફ્ટ પાવર પોઈન્ટ પણ આવે અને માઇક્રોસોફ્ટ એક્સેલ પણ આવે, માઇક્રોસોફ્ટ એક્સેસ પણ આવે. બરાબર. તો કેટલા પ્રોગ્રામ થઈ ગયા? 3 થી 4 પ્રોગ્રામ થઈ ગયા. આપણે એ ચારે પ્રોગ્રામ્સને કમ્બાઈન કરીને એક પેકેજ બનાવી નાખ્યું અને એ પેકેજને શું કહીશું? આપણે સોફ્ટવેર કહી શકીશું. તો એ જ રીતે વીએલસી મીડિયા પ્લેયર ઇઝ અ સોફ્ટવેર, વેબ બ્રાઉઝર. પછી તમે ગૂગલ ક્રોમ લઈ લો, ગૂગલ ફાયરફોક્સ લઈ લો, સફારી લઈ લો. બરાબર. કે ઇન્ટરનેટ એક્સપ્લોરર લઈ લો. તો આ બધા જ શેના એક્ઝામ્પલ છે? એક સોફ્ટવેરના એક્ઝામ્પલ છે. આ સિવાય એડોબ રીડર, કોઈ પણ ગેમ્સ હોય તો બધા શેમાં આવશે? સોફ્ટવેરમાં આવશે. તો સોફ્ટવેરની ડેફિનેશન શું આવે? તો કે સોફ્ટવેર ઇઝ એ કલેક્શન્સ ઓફ લોજિકલી રિલેટેડ પ્રોગ્રામ્સ. ઘણા બધા લોજિકલી રિલેટેડ પ્રોગ્રામ્સ એક સાથે મળીને એક સોફ્ટવેર બનાવે છે. ઓકે. ડન. ચલો આગળ જોઈએ. ટાઈપ્સ ઓફ સોફ્ટવેર. There are two types of software. One is system software and second is application software. બરાબર. સોફ્ટવેરના બે પ્રકાર હોય છે. એક હોય છે સિસ્ટમ સોફ્ટવેર અને એક હોય છે એપ્લિકેશન સોફ્ટવેર. આગળ જોઈએ સિસ્ટમ સોફ્ટવેર કોને કહેવાય? એમાં કયા કયા એક્ઝામ્પલ્સ આવશે? એપ્લિકેશન સોફ્ટવેર કોને કહેવાય? એમાં કયા કયા એક્ઝામ્પલ આવે છે? જોઈએ.
સૌથી પહેલા આપણે વાત કરીશું સિસ્ટમ સોફ્ટવેરની. A set of programs designed to operate, control and extend processing capabilities of computer is called system software. એવા પ્રોગ્રામ્સનો સેટ હોય એ બનાવવામાં આવે છે કે જે કોમ્પ્યુટરની ઓપરેટ કરવા માટે, કોમ્પ્યુટરને કંટ્રોલ કરવા માટે અને કોમ્પ્યુટરની જે પ્રોસેસિંગ કેપેબિલિટી છે એને આપણે એક્સટેન્ડ કરવા માટે યુઝફુલ થાય એવા પ્રોગ્રામ્સના સેટને શું કહેવામાં આવે છે? સિસ્ટમ સોફ્ટવેર. સિમ્પલ ડેફિનેશન્સ તમારે આપવી હોય તો તમે આ રીતે આપી શકો છો. આ સોફ્ટવેર ધેટ સપોર્ટ સિસ્ટમ ઇઝ કોલ્ડ સિસ્ટમ સોફ્ટવેર. જે સોફ્ટવેર સિસ્ટમને સપોર્ટ કરે તેને શું કહેવામાં આવે છે? સિસ્ટમ સોફ્ટવેર. બરાબર. અને તમારે બીજી રીતે કેવું હોય તો તમે એ પણ રીતે કહી શકો છો કે કોમ્પ્યુટરની પ્રોસેસિંગ કેપેબિલિટીને કંટ્રોલ કરવા માટે, ઓપરેટ કરવા માટે અને એક્સટેન્ડ કરવા માટે જે સેટ ઓફ પ્રોગ્રામ્સ તૈયાર કરવામાં આવે છે એને કહેવામાં આવે છે સિસ્ટમ સોફ્ટવેર. ફોર એક્ઝામ્પલ, ઓપરેટિંગ સિસ્ટમ. આપણે જે વિષયનો અત્યારે લેક્ચર લઈ રહ્યા છીએ, ઓપરેટિંગ સિસ્ટમ, ઇટ ઇઝ અ વન ટાઈપ ઓફ સિસ્ટમ સોફ્ટવેર. બરાબર. કમ્પ્યુટરની અંદરથી આપણે ઓપરેટિંગ સિસ્ટમ કાઢી મૂકીએ અથવા તો નીકાળી દઈએ તો શું થશે? કોમ્પ્યુટર ઓપરેટ થશે? નહીં થાય. કોમ્પ્યુટર કંટ્રોલ થશે? નહીં થાય. કેમ કે કોમ્પ્યુટર ઓપરેટ જ નહીં થાય, ચાલુ જ નહીં થાય તો તમે એને કંટ્રોલ કઈ રીતે કરી શકો? તો આ રીતે ઓપરેટિંગ સિસ્ટમ ઇઝ અ વન ટાઈપ ઓફ સિસ્ટમ સોફ્ટવેર. ઓકે, અન્ડરસ્ટુડ. નેક્સ્ટ જોઈએ એપ્લિકેશન સોફ્ટવેર. A set of programs designed for specific purpose or function is called application software. કોઈ પણ સ્પેસિફિક પર્પઝ અથવા તો સ્પેસિફિક ફંક્શન માટે તમે કોઈ પ્રોગ્રામ્સ તૈયાર કરો, બરાબર, એ પ્રોગ્રામ્સને શું કહેવામાં આવે છે? તો કે એપ્લિકેશન સોફ્ટવેર. ફોર એક્ઝામ્પલ, આપણે એડિટિંગ કરવું હોય, ડોક્યુમેન્ટ એડિટિંગ કરવું હોય તો માઇક્રોસોફ્ટ વર્ડ, પીપીટી બનાવવી હોય માઇક્રોસોફ્ટ પાવર પોઈન્ટ, કેલ્ક્યુલેશન્સ કરવું હોય માઇક્રોસોફ્ટ એક્સેલ, તો આ બધાને શું કહેવામાં આવે છે? એપ્લિકેશન સોફ્ટવેર. તમારે કોઈ ગેમ્સ રમવી હોય તો તમે કોઈ ગેમ્સ બનાવો તો ઇટ ઇઝ અ વન ટાઈપ ઓફ એપ્લિકેશન સોફ્ટવેર. પેરોલ પ્રોસેસિંગ સિસ્ટમ બનાવવી હોય, પેરોલ પ્રોસેસિંગ સિસ્ટમની અંદર શું હોય તો કે બિલ કાઢવાનું. તમે અત્યારે કોઈ પણ શોપમાં જાઓ કે મોલમાં જાઓ તો બિલ કેના ઉપર નીકળે? કોમ્પ્યુટર ઉપર. તો એ સિસ્ટમ શેમાં આવે? એપ્લિકેશન સોફ્ટવેરમાં આવે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ સોફ્ટવેરનો ઉપયોગ થતો હોય છે. ઇન્વેન્ટરી કંટ્રોલ સિસ્ટમ, સ્ટોક કેલ્ક્યુલેશન્સ માટે કે ભાઈ આજે કેટલો સ્ટોક વેચાણો, કેટલો સ્ટોક આવ્યો, તો એને શું કહેવાય? ઇન્વેન્ટરી કંટ્રોલ સિસ્ટમ કહેવાય. તો એને ઇટ ઇઝ અ વન ટાઈપ ઓફ એપ્લિકેશન સોફ્ટવેર. માઇક્રોસોફ્ટ ઓફિસ ઇઝ એપ્લિકેશન સોફ્ટવેર. એડોબ રીડર, એની ટાઈપ્સ ઓફ ગેમ્સ, એની ટાઈપ ઓફ બ્રાઉઝર. તો આ બધા સ્પેસિફિક પર્પઝ માટે યુઝ થાય. જેમ કે આપણે બ્રાઉઝરની વાત કરીએ તો બ્રાઉઝર શેના માટે યુઝ થાય? સર્ફિંગ કરવા માટે, ઇન્ટરનેટ સર્ફિંગ કરવા માટે. ગેમ્સ હોય તો શેના માટે યુઝ થાય? એન્ટરટેનમેન્ટ માટે. તો દરેકે દરેક સોફ્ટવેરનો એક સ્પેસિફિક પર્પઝ અથવા સ્પેસિફિક ફંક્શન હોય છે. એવા સોફ્ટવેરને શું કહેવામાં આવે છે? એપ્લિકેશન સોફ્ટવેર કહેવામાં આવે છે. ઓકે. એક ત્રીજો પ્રકાર પણ આવે છે સોફ્ટવેરનો, જે તમારા સિલેબસમાં નથી પણ આપણે ડિસ્કશન કરીશું જેથી તમને ખ્યાલ આવે. ક્યાંક ઇન્ટરવ્યુમાં તમને પૂછે કે યુટિલિટી સોફ્ટવેર છે એ કોને કહેવાય અથવા એના એક્ઝામ્પલ્સ આપો તો તમને ખ્યાલ આવે એટલા માટે. તો યુટિલિટી સોફ્ટવેર ઇઝ અ સોફ્ટવેર ડિઝાઇન ટુ હેલ્પ એનાલાઇઝ, કન્ફિગર, ઓપ્ટિમાઇઝ ઓર મેન્ટેન અ કમ્પ્યુટર. તમારા કોમ્પ્યુટરને એનાલાઇઝ કરવા માટે, કન્ફિગર કરવા માટે, ઓપ્ટિમાઇઝ કરવા માટે અથવા તો મેન્ટેન કરવા માટે જે સોફ્ટવેરનો ઉપયોગ થાય છે એ સોફ્ટવેરને કયો સોફ્ટવેર કહેવામાં આવે છે? યુટિલિટી સોફ્ટવેર કહેવામાં આવે છે. ઓકે. તો એના એક્ઝામ્પલ આપણે જોઈએ. એન્ટીવાયરસ સોફ્ટવેર. કોઈ પણ પ્રકારનો તમે એન્ટીવાયરસ પ્રોગ્રામ ઇન્સ્ટોલ કરેલો હોય, અવસ્થ હોય, ક્વિકહિલ હોય, તો એ યુટિલિટી સોફ્ટવેર કહેવાય. એને સિસ્ટમ સોફ્ટવેર પણ ના કહી શકો અને એપ્લિકેશન સોફ્ટવેર પણ ના કહી શકો. ઇટ is used to support system અથવા it is used to maintain your computer. That's why it is called utility software. બીજું આપણે જોઈએ debuggers, diagnostic programs, network utilities, registry cleaners, system monitors, package managers and etc. તો આ બધા સોફ્ટવેર એવા સોફ્ટવેર છે કે જે તમારા સોફ્ટવેરને એનાલાઇઝ કરે, કન્ફિગ કરે અને ઓપ્ટિમાઇઝ કરે. ઓકે. So today we will finish this lecture here. If you like my lecture, you can subscribe my YouTube channel, my online study platform. Thank you.